ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका हरि ही ओम। ओम श्री कृष्ण परमात्मने नमः। विनोबाजी ना गीता प्रवचनो अध्याय 16 भाग बीजो अने छेल्लो। संतोना प्रयोग पछीनो चौथो प्रयोग आजे आपणे करीए छीए। आखाए समाजे अहिंसात्मक साधनो वडे हिंसानो प्रतिकार करवानो आजनो प्रयोग आपणे चलावीए छीए। आ रीते चार अखतराओ आपणे जोया। દરેક પ્રયોગમાં અપૂર્ણતા હતી અને છે, વિકાસક્રમમાં આ વાત અપરિહાર્ય છે, પણ તે જમાનામાં તે પ્રયોગો પૂર્ણ હતા એમ જ કહેવું જોઈએ। હજી બીજા 10,000 વર્ષ જશે પછી આજના આપણા અહિંસક યુદ્ધમાં પણ શોધનારને ઘણી હિંસા જળશે। શુદ્ધ અહિંસાના બીજા પ્રયોગ હજી થતા જશે। જ્ઞાન, કર્મ અને ભક્તિ એ ત્રણેયનો જ નહીં, બધા સદગુણોનો વિકાસ થઈ રહેલો છે। એક જ વસ્તુ પૂર્ણ છે અને તે છે પરમાત્મા। ભગવદ્ ગીતામાં બતાવેલો પુરુષોત્તમ યોગ પૂર્ણ છે, પણ વ્યક્તિ અને સમુદાય અને બંનેના જીવનમાં તેનો પૂર્ણ વિકાસ હજુ બાકી છે। વચનોનો પણ વિકાસ થાય છે। ઋષિઓને મંત્રના દૃષ્ટા માનવામાં આવ્યા છે, તે તેના કરતા નથી, કેમ કે તેમને મંત્રનો અર્થ દેખાયો, પણ તે જ એનો અર્થ છે એવું નથી। ઋષિઓને એક દર્શન થયું, હવે પછી આપણને તેનો વધારે ખીલેલો અર્થ દેખાય એમ બને। તેમના કરતા આપણને વધારે દેખાય છે એ કંઈ આપણી વિશેષતા નથી, તેમને જ આધારે આપણે આગળ જવાના છીએ। હું અહીં એકલી અહિંસાના વિકાસ પર બોલું છું, કેમ કે આ બધા સદગુણોનો સાર કાઢશો તો અહિંસા એ જ નીકળશે, અને તે યુદ્ધમાં આજે આપણે ઝુકાવ્યું છે ખરું। તેથી આ તત્વનો કેમ વિકાસ થતો જાય છે તે આપણે જોયું। હિંસકોનો હુમલો થાય ત્યારે અહિંસકોએ બચાવ કેમ કરવો એ અહિંસાનું એક પાસું આપણે જોયું। માણસ માણસ વચ્ચેના ઝઘડામાં અહિંસાનો વિકાસ કેવી રીતે થતો ગયો એ આપણે જોયું। પરંતુ માણસોનો અને જાનવરોનો ઝઘડો પણ છે। માણસે હજી પોતાના અંદર ઝઘડા શમાવ્યા નથી અને પોતાના પેટમાં જાનવરોને ઠાંસીને તે જીવે છે। માણસને હજી પોતાના ઝઘડા શમાવતા આવડતું નથી અને તે પોતાનાથી દુબળા જે જાનવરો છે તેમને ખાધા વગર જીવતાંય આવડતું નથી। હજારો વર્ષથી તે જીવતો આવ્યો છે, પણ કેમ જીવવું જોઈએ તેનો વિચાર તેણે કર્યો નથી। માણસને માણસની માફક જીવતા આવડતું નથી, પણ આ વસ્તુનો વિકાસ થયા કરે છે। આદિ માનવ ઘણું ખરું કંદ મૂળ ફળાહારી જ હશે, પરંતુ આગળ જતા દુર્મતિવશ માનવ સમાજનો મોટો ભાગ માંસાહારી બન્યો। ડાયા ઉત્તમ માણસોને એ વાત ખપી નહીં। માંસ ખાવાનું જ થાય તો યજ્ઞમાં હલાલ કરેલા પક્ષનું જ ખાવું એવું તેમને બંધન મૂક્યું। આ બંધનનો હેતુ હંસા પર અંકુશ મૂકવાનો હતો। કેટલાક લોકોએ તો માંસનો પૂરેપૂરો ત્યાગ કર્યો, પણ જેમનાથી પૂરેપૂરો ત્યાગ થઈ શકે તેમ નહોતું તેમને યજ્ઞમાં પરમેશ્વરને અર્પણ કરી કંઈક તપસ્યા કરી માંસ ખાવું એવી પરવાનગી મળી। યજ્ઞમાં જ માંસ ખાજો એમ કહેવાથી હિંસા પર અંકુશ આવશે એમ લાગતું હતું, પણ પછી તો યજ્ઞ પણ સામાન્ય વાત બની ગઈ। જેને ફાવે તે યજ્ઞ કરવા નીકળી પડે, યજ્ઞ કરે અને માંસ ખાય એવું ચાલવા માંડ્યું, એટલે ભગવાન બુદ્ધ આગળ આવ્યા। તેમણે કહ્યું
માંસ ખાવું હોય તો ભલે ખાઓ, પણ કંઈ નહીં તો ઈશ્વરને નામે ન ખાશો। એ બંને વચનોનો હેતુ એક જ હતો કે હિંસા પર અંકુશ આવે, ગાડું ગમે ત્યાંથી આખરે સંયમને રસ્તે ચડે। યજ્ઞ યાગ કરો અગર ન કરો, બંનેમાંથી આપણે માંસ છોડવાનું શીખવાનું જ રહે છે। આમ ધીમે ધીમે આપણે માંસ ખાવાનું છોડતા ગયા। જગતના ઇતિહાસમાં એકલા ભારતવર્ષમાં આ મોટો પ્રયોગ થયો। કરોડો લોકોએ માંસ ખાવાનું છોડ્યું, અને આજે આપણે માંસ ખાતા નથી એમાં આપણે જાજું ફૂલાવાનું નથી। પૂર્વજોના પુણ્યને પરિણામે આપણું વલણ એવું બંધાયું છે, પણ પહેલાના ઋષિઓ માંસ ખાતા હતા એમ આપણે કહીએ છીએ કે વાંચીએ છીએ ત્યારે આપણને નવાઈ થાય છે। ખરી, એ ઋષિ માંસ ખાય? છટ છટ, કંઈ ભળતી જ વાત લાગે છે। પણ માંસાશન કરતાં કરતાં સંયમથી તેમણે તેનો ત્યાગ કર્યો એનું શ્રેય તેમને આપવું જોઈએ। એ મહેનત આપણે કરવી પડતી નથી, તેમનું પુણ્ય આપણને મફતમાં મળ્યું છે। પહેલાં એ લોકો માંસ ખાતા અને આજે આપણે ખાતા નથી, એટલે તેમના કરતાં આપણે મોટા થઈ ગયા એવો અર્થ નથી। તેમના અનુભવોનો ફાયદો આપણને મફતમાં મળ્યો, તેમના અનુભવનો હવે આપણે આગળ વિકાસ કરવો જોઈએ। દૂધ છેક છોડી દેવાના પ્રયોગો પણ કરવા જોઈએ। માણસ બીજા જાનવરોનું દૂધ પીએ એ વાત પણ ઉતરતા દરજ્જાની છે। 10,000 વર્ષ બાદ આવનાર લોકો આપણે વિશે કહેશે, શું એ લોકોને દૂધ ન પીવાનું પણ વ્રત લેવું પડતું હતું? અરે બાપરે, એ લોકો દૂધ કેવી રીતે પીતા હશે? એવા તે કેવા જંગલી! સારાંશ કે નિર્ભયતાથી અને નમ્રતાથી આપણે પ્રયોગ કરતાં કરતાં કાયમ આગળ વધવું જોઈએ। સત્યની ક્ષિતિજ આપણે વિશાળ કરતા જવું જોઈએ। વિકાસને માટે હજી ઘણો અવકાશ છે, કોઈ પણ ગુણનો પૂરેપૂરો વિકાસ હજી થયો નથી। દૈવી સંપત્તિનો વિકાસ કરવાનો છે અને આસુરી સંપત્તિથી અળગા રહેવાનું છે। આઘા રહી શકાય તેટલા ખાતર એ આસુરી સંપત્તિનું ભગવાન વર્ણન કરે છે। એ આસુરી સંપત્તિના વર્ણનમાં ત્રણ જ બાબતો મુખ્ય છે। અસુરોના ચરિત્રનો સાર સત્તા, સંસ્કૃતિ અને સંપત્તિ એ ત્રણ વાતોમાં સમાઈ જાય છે। પોતાની સંસ્કૃતિ સૌથી ચડિયાતી છે અને તે જ આખી દુનિયા પલટાય એવી એમની મહત્વાકાંક્ષા છે। પોતાની સંસ્કૃતિ જ શા સારું આખી દુનિયા પર લદાવવી જોઈએ? તો કહે છે તે સારી છે। તે સારી સાથી છે? તો કહે છે તે અમારી છે, માટે સારી છે। આસુરી વ્યક્તિ શું કે વ્યક્તિઓના બનેલા સામ્રાજ્યો શું, તેમને આ ત્રણ ચીજો જોઈએ છીએ। બ્રાહ્મણને લાગે છે ને કે અમારી સંસ્કૃતિ સર્વશ્રેષ્ઠ છે। તે લોકો માને છે કે બધું જ્ઞાન અમારા વેદોમાં છે। વૈદિક સંસ્કૃતિનો વિજય દુનિયાભરમાં થવો જોઈએ। આગળ ચાર વેદો ચાલે ને તેમની પાછળ બાણ ચડાવેલું ધનુષ ચાલે એવો એક ઉક્તિમાં પ્રયોગ છે। અગ્રતશ્ચરુતોરો વેદાન પૃષ્ઠતઃ સશરં ધનુઃ, એમ કહીને આખી પૃથ્વી પર અમારે અમારી સંસ્કૃતિનો ઝંડો ફરકાવવો છે, પણ પાછળ સશરમ ધનુઃ બાણ ચડાવેલું ધનુષ ચાલતું હોય ત્યાં આગળ ચાલનારા બિચારા વેદોનો નિકાલ થઈ ગયો જાણવો। મુસલમાનોને એમ લાગે છે કે કુરાનમાં જે કંઈ છે તેટલું જ સાચું, ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓને પણ એવું જ લાગે છે। બીજા ધર્મનો માણસ ગમે તેટલો ઊંચો ચડ્યો હોય પણ ઈશુ પર ભરોસો ન હોય તો તેને સ્વર્ગ ન મળે। ઈશ્વરના ઘરને તેમણે એક જ બારડું મૂક્યું છે અને તે છે ખ્રિસ્તનું। લોકો પોતપોતાના ઘરોને ઘણા બારણાને બારી મુકાવે છે, પણ બિચારા ઈશ્વરના ઘરને એક જ બારડું રાખે છે। આઢ્યો ભી જનવાનસ્મી કોન્યોસ્તિ સદૃશો મયા, હું છું કુલીન શ્રીમંત, બીજો મારા સમાન ન, એમ સૌ કોઈને લાગે છે। કહે છે હું ભારદ્વાજ કુળમાંનો છું, મારી એ પરંપરા અખંડ ઉતરી આવી છે, પશ્ચિમના લોકોમાં પણ એવું જ છે। કહે છે અમારી નસોમાં નોર્મન સરદારોનું લોહી વહે છે,
આપણી તરફ ગુરુ પરંપરા હોય છે ને, મૂળ આદિ ગુરુ એટલે શંકર, પછી બ્રહ્મદેવ અથવા એવા બીજા કોઈકને પકડવાનો, પછી નારદ, પછી વ્યાસ, પછી વળી એકાદો ઋષિ, પછી વળી વચ્ચે 5-10 લોકોને ઘુસાડી દેવાના, પછી પોતાના ગુરુને, પછી હું, એવી પરંપરા બતાવવામાં આવે છે. અમે મોટા, અમારી સંસ્કૃતિ સૌથી ચડી આપી, એવું બધું વંશાવળી આપીને સાબિત કરવામાં આવે છે. અલ્યા, તારી સંસ્કૃતિ ઉત્તમ હોય તો તે તારા કામોમાં દેખાવા દેને, પણ એ નહીં. જે સંસ્કૃતિ પોતાના જીવનમાં નથી, પોતાના ઘરમાં નથી, તે દુનિયાભરમાં ફેલાવવાની હોંશ રાખવી એ વિચારસરણીને આસુરી કહે છે. જેમ મારી સંસ્કૃતિ સુંદર છે, તેમ દુનિયામાંની બધી એ સંપત્તિ મેળવવાને લાયક પણ હું જ છું. બધી એ સંપત્તિ મારે જોઈએ અને હું તે મેળવીશ જ. એ બધી સંપત્તિ શા સારું મેળવવાની? તો કહે છે, બરાબર સરખી વહેંચણી કરવાને સારું. એટલા માટે પોતાની જાતને સંપત્તિમાં દાટી દેવાય યોગ્ય છે. પેલો અકબર કહેતો હતો ને કે હજી રજપૂતો મારા સામ્રાજ્યમાં દાખલ કેમ થતા નથી, એક સામ્રાજ્ય થશે ને બસ શાંતિ શાંતિ થઈ રહેશે. અકબરને આમ પ્રામાણિકપણે લાગતું હતું. ત્યારના અસુરોને પણ એમ જ થાય છે કે સંપત્તિ બધી એક ઠેકાણે એકઠી કરવી. કેમ? તો કહે છે, તેને ફરી પાછી વહેંચવા માટે. એ માટે મારે સત્તા જોઈએ, બધી સત્તા એક હાથમાં કેન્દ્રિત થવી જોઈએ, આ તમામ દુનિયા મારા તંત્ર નીચે રહેવી જોઈએ, સ્વતંત્ર, મારા તંત્ર પ્રમાણે ચાલવી જોઈએ, મારા તાબામાં જે હશે, મારા તંત્ર પ્રમાણે જે ચાલશે એ જ સ્વતંત્ર. આમ સંસ્કૃતિ, સત્તા અને સંપત્તિ એ ત્રણ બાબતો ઉપર આસુરી સંપત્તિમાં ભાર દેવામાં આવ્યો છે. એક જમાનો એવો હતો કે જ્યારે સમાજ પર બ્રાહ્મણોનું વર્ચસ્વ હતું, શાસ્ત્રો તે લોકો લખે, કાયદા તે લોકો કરે, રાજાઓ તેમને નમે, એ જમાનો આગળ જતાં ઓસરી ગયો. પછી ક્ષત્રિયોનો જમાનો આવ્યો, ઘોડા છોડી મૂકવાનું અને દિગ્વિજય જયો કરવાનું ચાલ્યું. એક ક્ષત્રિય સંસ્કૃતિ પણ આવી અને ગઈ. બ્રાહ્મણ કહેતો, હું શીખવનારો, બીજા બધા શીખનારા, મારા સિવાય ગુરુ કોણ? બ્રાહ્મણોને સંસ્કૃતિનું અભિમાન હતું, ક્ષત્રિય સત્તા પર ભાર મૂકતા. આને મેં આજે માર્યો, પેલાને કાલે મારીશ, એ વાત પર તેમનું બધું જોર. પછી વૈશ્યોનો યુગ આવ્યો, પીઠ પર મારજો પણ પેટ પર મારશો માં, એ સિદ્ધાંતમાં વૈશ્યોનું બધું એ તત્વજ્ઞાન સમાયેલું છે, બધું પેટનું ડાપણ શીખવવાનું. આ ઘન મારું છે અને પેલું પણ મારું થશે, એ જ રટણ અને એ જ સંકલ્પ. અંગ્રેજો આપણને કહે છે ને, સ્વરાજ જોઈએ તો લો, માત્ર અમારો પાકો માલ અહીં ખપ્યા કરે એવી સગવડ રાખજો, એટલે થયું. પછી તમારી સંસ્કૃતિનો તમારે જોઈએ તેટલો અભ્યાસ કરજો, લંગોટી ચડાવજો ને તમારી સંસ્કૃતિને બરાબર સંભાળજો. આજકાલ થનારા યુદ્ધો પણ વેપારી યુદ્ધ હોય છે, આ યુગ પણ જશે, જવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. આવા બધા આસુરી સંપત્તિના પ્રકારો છે. આસુરી સંપત્તિને આઘી રાખવાની કોશિશ કરવી જોઈએ. આસુરી સંપત્તિ એટલે ટૂંકમાં કામ, ક્રોધ અને લોભ. આખાએ જગતને કામ, ક્રોધ, લોભ નચાવે છે. આ નાચ હવે બહુ થયા, એ છોડવા જ જોઈએ. ક્રોધ અને લોભ કામમાંથી ઉત્પન્ન થાય છે. કામને અનુકૂળ સંજોગો મળે એટલે લોભ પેદા થાય છે, અને પરિસ્થિતિ પ્રતિકૂળ હોય તો ક્રોધ ઉત્પન્ન થાય છે. આ ત્રણેથી આઘા રહેજો એવું ગીતામાં ડગલે ને પગલે કહ્યું છે. 16મા અધ્યાયને છેડે પણ એ જ કહ્યું છે, કામ, ક્રોધ અને લોભ એ નરકના ત્રણ ભવ્ય દરવાજા છે. એ દરવાજામાંથી પાર વગરની અવર જવર ચાલ્યા કરે છે. નરકનો રસ્તો ખાસ્સો પહોળો છે,
તેના પરથી મોટરો દોડે છે, રસ્તામાં ઘણા સોબતીઓ પણ મળી જાય છે, પણ સત્યનો રસ્તો સાંકડો છે. આવા આ કામ ક્રોધની સામે બચાવ કેવી રીતે કરવો? સંયમનો માર્ગ સ્વીકારીને કરવો. શાસ્ત્રીય સંયમનો આધાર લેવો જોઈએ. સંતોનો જે અનુભવ છે તે જ શાસ્ત્ર છે. પ્રયોગો કરીને સંતોને જે સિદ્ધાંતો જડ્યા તેમનું શાસ્ત્ર બને છે. આ સંયમના સિદ્ધાંતનો આશરો લો. નાહકની શંકાઓ ઊભી કરવાનું છોડી દો. કામ ક્રોધ જગતમાંથી જતા રહે તો જગતનું શું થશે? દુનિયા ચાલવી તો જોઈએ, થોડા પ્રમાણમાં પણ કામ ક્રોધ રાખવા ન જોઈએ કે? એવી શંકા મહેરબાની કરીને કરશો માં. કામ ક્રોધ ભરપૂર છે, તમારે જોઈએ તેના કરતા ખૂબ વધારે છે. નાહક બુદ્ધિભેદ શા સારું ઊભો કરો છો? કામ ક્રોધ લોભ તમારી ઈચ્છા કરતા થોડા વધારે છે. કામ મરી જાય તો સંતતિ કેમ પેદા થશે એવી ફિકર કરશો માં. ગમે તેટલી સંતતિ તમે પેદા કરો તો પણ એક દિવસ એવો ઉગવાનો છે કે જ્યારે માણસનું નામ નિશાન પૃથ્વી પરથી સાવ ભૂસાઈ જવાનું છે. વિજ્ઞાની આ વાત કહે છે, પૃથ્વી આસ્તે આસ્તે ઠંડી પડતી જાય છે. એક વખતે પૃથ્વી ખૂબ ઉષ્ણ હતી ત્યારે તેના પર જીવ નહોતો. એક કાળ એવો આવશે જ્યારે પૃથ્વી છેક ટાઢી પડી જશે અને બધી જીવસૃષ્ટિ લય પામશે. આને લાખો વર્ષો લાગશે. તમે સંપત્તિ અને સંતતિ ગમે તેટલી વધારો, છેવટે આ પ્રલય થયા વગર રહેવાનો નથી, એ ચોક્કસ જાણજો. પરમેશ્વર અવતાર લે છે તે ધર્મના રક્ષણને સારું લે છે, સંખ્યાના રક્ષણને સારું લેતો નથી. ધર્મપરાયણ એવો એક પણ માણસ જ્યાં સુધી મોજૂદ હશે ત્યાં સુધી એક પણ પાપ ભીરુ તેમજ સત્યનિષ્ઠ માણસ હયાત હશે ત્યાં સુધી કશી ફિગર ન રાખશો. ઈશ્વરની તેના ઉપર નજર રહેશે. જેમનો ધર્મ મરી પરવાર્યો છે એવા હજારો લોકો હોય તોય શું ને ન હોય તોય શું, બધું સરખું છે. આ બધી વાતો બરાબર ધ્યાનમાં લઈ આ સૃષ્ટિમાં મર્યાદા સાચવીને રહો, સંયમપૂર્વક વર્તો, ફાવે તેમ બેફામ વર્તશોમાં. લોકસંગ્રહ કરવો એનો અર્થ લોકો કહે તેમ ચાલવું એવો નથી. માણસોના સંઘ વધારવા, સંપત્તિના ઢગલા એકઠા કરવા એ સુધારો નથી. વિકાસ સંખ્યા પર આધાર રાખતો નથી. વસ્તી બેસુમાર વધશે તો માણસો એકબીજાના ખૂન કરશે. પહેલા પશુ પક્ષીઓને ખાઈને માણસોનો સમાજ મત્ત બનશે, પછી પોતાના છૈયા છોકરાને કરડીને ખાવાનો વારો આવશે. કામ ક્રોધમાં સાર છે એ કહેવું સ્વીકારીને ચાલીએ તો છેવટે માણસ માણસને ફાડી ખાવા માંડશે, એ બાબતમાં તલભાર શંકા ન રાખશો. લોકસંગ્રહ એટલે સુંદર તેમજ વિશુદ્ધ નીતિનો માર્ગ લોકોને બતાવવો. તે કામ ક્રોધમાંથી મુક્ત થવાથી પૃથ્વી પરનો માણસ નાશ પામશે તો મંગળ પર ઉત્પન્ન થશે, એટલે એ વાતની ફિકર ન કરશો. અવ્યક્ત પરમાત્મા સર્વત્ર વ્યાપેલો છે, તે તમારી સંભાળ રાખશે. પહેલા તું મુક્ત થા, આગળનું જાજુ જોવાની જરૂર નથી. સૃષ્ટિ અને માણસ જાતની ફિકર કરવાની રહેવા દે. તારી નૈતિક શક્તિ વધાર, કામ ક્રોધને ઝાડીને ખંખેરી નાખ. પોતાની ગરદન તું પહેલી ઉગારી લે. તારું ગળું કપાયું છે કે પકડાયું છે તેને પહેલું બચાવ. આટલું કરશે ને તો એ બહુ થયું ગણાશે. સંસાર સમુદ્રથી દૂર તેના તીર પર ઊભા રહી સમુદ્રની લીલા જોવામાં આનંદ છે. જે સમુદ્રમાં ડૂબકા ખાય છે, જેના નાકમાં ને મોંમાં પાણી ભરાય છે, તેને સમુદ્રના આનંદનો અનુભવ ક્યાંથી મળે? સંતો સમુદ્રને તીરે ઊભા રહી આનંદ લૂંટે છે. સંસારના સમુદ્રથી અલિપ્ત રહેવાની આ જે સંતોની વૃત્તિ છે તે બરાબર કેળવાઈને પચે નહીં ત્યાં સુધી આનંદ નથી. કમળના પાંદડાની માફક અલિપ્ત રહે
બુદ્ધે કહ્યું છે, સંતો ઊંચે પર્વતના શિખરો ઉપર ઉભા રહી ત્યાંથી નીચે સંસાર તરફ જુએ છે, પછી એ સંસાર તેમને ક્ષુદ્ર દેખાય છે. તમે પણ ઉપર ચડીને જોતા શીખો એટલે આ ફાટ ફેલાવો ક્ષુદ્ર લાગશે, પછી સંસારમાં ચિત્ત ચોંટશે નહીં. સારાંશ એટલો કે આસુરી સંપત્તિને દૂર રાખી દૈવી સંપત્તિને વળગવાનું આ અધ્યાયમાં ભગવાને ઊંડી લાગણીથી કહ્યું છે. આપણે તે પ્રમાણે યત્ન કરવાનો છે. પ્રવચન આપ્યા તારીખ 5 જૂન 1932 રવિવાર. ગીતા પ્રવચનો અધ્યાય 16મો ભાગ બીજો અને છેલ્લો અહીં સંપન્ન થયો. ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. જય જગત. किसका सहारा